નમસ્કાર મિત્રો, જીએસ ગુજરાતી સમાચારમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે અને કેટલો વરસાદ પડશે તેની આજે વાત કરવાના છીએ। તો ગુજરાતમાં વરસાદ જે બંગાળની ખાડીમાં જે સર્ક્યુલેશન સર્જાણું છે તેના કારણે ગુજરાતમાં 7મી તારીખે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ શકે છે, જે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રનો જે અમુક ભાગ છે તે લઈ શકે છે। 7 તારીખથી ગુજરાતમાં વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે। તો જે ખેડૂત મિત્રોને બધા વરસાદની રાહ જોઈ રહ્યા છે તે વરસાદ 7મી તારીખે આવવાની સંભાવના રહેલી છે। જો આપને જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મળીશું આવા બીજા આવા વિડીયોમાં।